Good morning, my dear students. How are you? I hope you all are fine. હું રાજવી મહેતા જ્ઞાનમંજરી વિદ્યાપીઠ મહુવા. આજે આપણે ધોરણ 2 નવનીત ઇંગ્લિશ પ્રાઇમર પાર્ટ 2માં લેસન નંબર 5 બર્ડ્સ વિશે સમજૂતી મેળવશું. બર્ડ્સ એટલે પક્ષીઓ. પક્ષીઓને ઇંગ્લિશમાં બર્ડ્સ કહેવાય. તમે ચકલી, મરઘી, કૂકડો, ઘુવડ, કાગડો, બતક, હંસ, કબૂતર, પોપટ એ બધાને પક્ષીઓને તમે જોયા હશે. હવે એ બધા પક્ષીઓને ઇંગ્લિશમાં શું કહેવાય એ આપણે જોઈએ. પક્ષીને ઇંગ્લિશમાં બર્ડ્સ કહેવાય. એનું સ્પેલિંગ છે BIRDS. બર્ડ્સ એટલે પક્ષીઓ. હવે આપણે જોઈએ શેનું ચિત્ર આપેલું છે. આ મરઘીનું ચિત્ર આપેલું છે. મરઘી. મરઘીનો ઇંગ્લિશમાં હેન કહેવાય. એનો સ્પેલિંગ છે HEN. હેન એટલે મરઘી. ઘુવડ. ઘુવડને ઇંગ્લિશમાં આઉલ કહેવાય. એનો સ્પેલિંગ છે OWL. આઉલ એટલે ઘુવડ. કૂકડાને ઇંગ્લિશમાં કોક કહેવાય. કોક. એનો સ્પેલિંગ છે COCK. કોક એટલે કૂકડો. કાગડો. કાગડાને ઇંગ્લિશમાં એને ક્રો કહેવાય. એનો સ્પેલિંગ છે CROW. ક્રો એટલે કાગડો. બતકને ઇંગ્લિશમાં ડક કહેવાય. એનો સ્પેલિંગ છે DUCK. ડક એટલે બતક. હંસને ઇંગ્લિશમાં સ્વાન કહેવાય. એનો સ્પેલિંગ છે SWAN. સ્વાન એટલે હંસ. કબૂતર. કબૂતરનું ચિત્ર આપેલું છે. કબૂતરને ઇંગ્લિશમાં ડવ કહેવાય. એનો સ્પેલિંગ છે TOVE. ડવ એટલે કબૂતર. પોપટને ઇંગ્લિશમાં પેરોટ કહેવાય. એનો સ્પેલિંગ છે PARROT. પેરોટ એટલે પોપટ. ચકલીને ઇંગ્લિશમાં સ્પેરો કહેવાય. એનો સ્પેલિંગ છે SPARROW. સ્પેરો એટલે ચકલી. મોરને ઇંગ્લિશમાં પીકોક કહેવાય. એનો સ્પેલિંગ છે PEACOCK. પીકોક એટલે મોર. ગરુડને ઇંગ્લિશમાં ઈગલ કહેવાય. એનો સ્પેલિંગ છે EAGLE. ઈગલ એટલે ગરુડ. બગલુને ઇંગ્લિશમાં સ્ટોક કહેવાય. એનો સ્પેલિંગ છે STORK. સ્ટોક એટલે બગલું. છે ફન ટાઈમ. બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પક્ષીઓના નામ લખો. અહીં ચિત્ર આપેલા છે. અહીં આપણને બધા નામ આપેલા છે. અહીંયા આપણે ચિત્ર જોતા જવાનું. આમાંથી એનો સ્પેલિંગ ગોતીને અહીંયા આપણે લખવાનો છે.
તો જોઈએ સૌથી પહેલાં શેનું ચિત્ર આપેલું છે? બતક. બતકને ઇંગ્લિશમાં ડક કહેવાય. એનો સ્પેલિંગ છે DUCK. ડક ક્યાં લખ્યું છે એ આપણે જોઈએ. અહીંયા લખ્યું છે ડક, DUCK ડક. તો અહીંયા આપણે લખશું DUCK ડક. પછી મરઘી. મરઘીને ઇંગ્લિશમાં હેન કહેવાય. એનો સ્પેલિંગ છે HEN. હવે આપણે બોક્સમાંથી ગોતશું કે HEN હેન ક્યાં લખ્યું છે? તો કે અહીંયા લખ્યું છે HEN હેન. અહીંયા આપણે લખશું HEN. હવે કાગડો. કાગડાને ઇંગ્લિશમાં ક્રો કહેવાય. એનો સ્પેલિંગ છે CROW. તો આપણે બોક્સમાં ગોતીએ ક્યાં છે CROW? અહીંયા CROW. તો અહીંયા આપણે લખશું CROW. ઘુવડ. ઘુવડને ઇંગ્લિશમાં આઉલ કહેવાય. આઉલનું સ્પેલિંગ છે OWL. આપણે બોક્સમાંથી ગોતશું કે OWL ક્યાં લખ્યું છે? અહીંયા લખ્યું છે OWL. અહીંયા આપણે લખશું OWL કે. હવે આ ચિત્રમાં તમને ગમે એવા રંગ તમારે અહીં પૂરવાના છે. સ્પેલિંગ તમારે હોમવર્કમાં તમારે સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ લખવાના છે અને સ્પેલિંગ પાકા કરવાના છે.